नमस्कार दोस्तों, योगायु चैनल में आपनु हार्दिक स्वागत छे। दोस्तों, आज आपणे एक गंभीर चर्चानो विषय लईने आपनी समक्ष आव्या छे। दोस्तों, अत्यारे भारत भरनी अंदर ज नहीं परंतु समग्र विश्वनी अंदर कोरोनानो विस्फोट मची गयो छे, एवा मीडियानी अंदर घणा बधा समाचार आवे छे। अने आमे आपे जोयुं हशे, ज्यारे ज्यारे पण आवी गभराहट फैलावामां आवे ત્યારે એ સમાચાર વિશેષ પ્રમાણમાં આગળ વધતા હોય છે, વાયરલ થતા હોય છે। કારણ કે અત્યારે ખરેખર ભારતની અંદર જે રીતે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, આપણે 2020 અને 2021ની અંદર પણ જોયું હતું કે કોરોનાનો ડેલ્ટા વેરિયન્ટ હતો, એણે ઘણા બધા લોકોના જીવ લીધા, પરંતુ આ ડેલ્ટા વેરિયન્ટ કરતાં પણ આ જે ત્રીજી લહેરની અંદર વેરિયન્ટ આવ્યો છે એ ડેલ્ટાનો પણ વેરિયન્ટ છે અને ઓમિક્રોનનો પણ વેરિયન્ટ છે। दोस्तों, आ ओमिक्रॉन अने डेल्टा नो वेरिएंट ए सेकंड एटले के बीजी लहर करता पण वधारे मात्रानी अंदर फैलाई रह्यो छे। बे दिवसनी अंदर चार गणा केस आववा लाग्या छे, परंतु एक बाबत मीडियानी अंदर जे बधी ज बाबतो दर्शाववामां आवे छे ए आपणा सौनी अंदर गभराहट फैलावानुं मुख्य काम करे छे। कारण के गभराहट फैलावा माटे कोई तमारे दर्शको शोधवा नथी पड़ता, परंतु सामेथी ज गभराहटने लेवा माटे दर्शकोनो समूह एकत्रित थई जतो होय छे। एटला माटे मीडियानी अंदर जे बधी बाबतो के अत्यारे भारतनी अंदर कोरोनानो विस्फोट फैलायो छे, विस्फोट थयो छे, आ बधी बाबतो साची ज छे, परंतु आ गभराहटनी अंदर आवीने आपणे पेनिक करवानी विशेष जरूरियात नथी। अमेरिकानी अंदर हमणां ताजेतरनी अंदर एक रिसर्च करवामां आव्युं के जो ओमिक्रॉन वायरस छे एने म्यूटेशन वधारे छे, परंतु ए आपड़ा जीव ने जोखम उपजावनार नथी, परंतु नेचरल वेक्सिन नू काम करे छे। हमणा थोड़ा समय पहला डॉक्टर तेजस पटेल के जो गुजरातनी अंदर टास्क फोर्सनी अंदर छे, आ वायरसना फैलावाने कई रीते अटकाववो ए बधा नियंत्रणोनी अंदर तेओ काम करता होय छे, ए तेजस पटेले वात करी के अत्यारे जे प्रमाणनी अंदर ભારતની અંદર કોરોના વાયરસ ફેલાઈ રહ્યો છે એ ખૂબ જ આનંદના સમાચાર પણ છે, અને સાથે સાથે આની અંદર સાવચેતી પણ રાખવી જોઈએ। કેમ તો અત્યારે જે વાયરસ ફેલાઈ રહ્યો છે આટલા ઝડપથી એ નેચરલ વેક્સિનનું કામ કરે છે। નેચરલ વેક્સિન એટલા માટે કારણ કે બ્રિટનની અંદર જે લોકોને ઓમિક્રોન વાયરસ ફેલાયો એ લોકોની હર્ડ ઇમ્યુનિટી ખૂબ જ સારી ડેવલપ થઈ ગઈ છે। અમેરિકાની અંદર તો આ ઓમિક્રોન વાયરસના પ્રોટોકોલ એવા છે કે તમને જો 3-4 દિવસ સુધી શરદી, તાવ કે ઉધરસ ન આવે તો તમે હોમ આઇસોલેશન ખતમ કરી શકો છો। અને એવા આંકડા પણ છે, આપણે જોયું છે કે ભારતની અંદર 27 ડિસેમ્બરના રોજ 6000 લોકો સંક્રમિત થયા હતા, એની સામે મૃત્યુદર હતો 293 લોકોનો, અને એના થોડા દિવસ પછી જ 2 જાન્યુઆરીના રોજના 33000 કેસ આવવા લાગ્યા આ કોરોના વાયરસના, અને તેની સામે મૃત્યુદર હતો 123નો। તો આપ પણ જોઈ શકો છો કે આ કોરોના વાયરસ અત્યારે જે ત્રીજી લહેરની અંદર આ કોરોના વાયરસ ફેલાઈ રહ્યો છે એ જાનહાનિ ઓછી કરે છે, એટલે આનાથી ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની જરૂર છે। માસ્ક પહેરી રાખીએ, પછી આપણા હાથ વ્યવસ્થિત ધોતા રહીએ, સોશિયલ ડિસ્ટન્સ રાખીએ, કારણ કે આપણે જેટલો ગભરાહટ ફેલાવીશું, ગભરાહટ જેટલો ફેલાશે એટલા જ આપણા મગજની અંદર તેની વધારે અસર થશે। મગજની અંદર જો કોરોના વાયરસ એકવાર આવી જશે એટલે આપણને જ્યાં ત્યાં બધે જ કોરોના વાયરસ જ દેખાશે, અને એમનેમ પછી હાર્ટ ફેલ થઈ જશે। એટલા માટે આ કોરોના વાયરસથી પેનિક ઉપજાવવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવાની જરૂર છે। વધારે પડતા કોઈને ધૂતકારવાની જરૂર નથી, જેમને કોરોના વાયરસ થયો છે એના સિમ્પટમ્સ પણ એટલા બધા નથી, તો એ લોકોને આપણે ધૂતકારીએ નહીં, પરંતુ એમને આપણે સહાનુભૂતિ આપીએ, તેમની બને તેટલી મદદ કરીએ દૂર રહીને। તો ખાસ એટલી વિનંતી કે અત્યારે જે ત્રીજી લહેર ચાલી રહી છે, આ ત્રીજી લહેરનો પીક એ જાન્યુઆરીની અંદર તો આવી જ જશે। અત્યારે જે રીતે કેસ વધી રહ્યા છે, ઘણા બધા રિસર્ચનું એવું કહેવું છે કે જાન્યુઆરીના એન્ડ સુધીમાં અથવા તો ફેબ્રુઆરીની શરૂઆતની અંદર આ કોરોના વાયરસની ત્રીજી લહેરનો પીક આવી જશે, અને ઓમિક્રોન વાયરસ
એ નેચરલ વેક્સિનેશનનું કામ પણ કરશે. તો ખાસ આપણે ગભરાહટ ન ફેલાવીએ અને આપણા મિત્રો સંબંધીઓને આ માહિતી ખાસ પહોંચાડતા રહીએ, એ જ ખાસ વિનંતી છે.